નાના લાયજા ગામે દાયકાથી ગાયો માટે ચારાનું કરાતું વાવેતર સરપંચ વિરમભાઈ ગઢવી અને ગામના યુવાનો દ્વારા ગૌસેવાનો થયો ભગીરથ કાર્ય. નમસ્કાર દર્શક મિત્રો, માં આશાપુરા ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વરસાદી માહોલ છે અને હાલમાં આપણે જોઈ રહ્યા છીએ જે વરસાદ થયો છે એમાં જમીનમાં ઘાસ ઉગવાનો શરૂ થયો છે. ખેતરો હોય કે વાડી હોય એનું આપણે જોઈએ છીએ કે એમાં ઘાસનું વાવેતર કરવામાં આવતું હોય છે. ઘણા એવા ગામડાઓ છે જ્યાં ગૌચર દબાણ જે વધ્યું છે, તો એક માંડવી તાલુકાનું નાના લાયજા ગામ જે અન્ય ગામોને પ્રેરણા આપે એવું ગામ છે. આ ગામના સરપંચ એમની ટીમ બહુ સારી કામગીરી કરે છે. ગૌચર સુધારણામાં આ ગામ માંડવી તાલુકામાં અગ્રેસર હોય તો એનો યશ આપણે નાના લાયજા ગામના સરપંચ વિરમભાઈને જાય છે. તમે જુઓ છો કે આજે આપણે જોઈએ છીએ કે ગામડે ગામડે જે ગૌચર દબાણ વધે છે અને એમાં કોઈ પણ જાતના એક્શન લેવામાં નથી આવતા, ત્યારે આ ગામ છે તે અન્ય ગામોને પ્રેરણા આપે એવું આ ગામ છે, ગૌચર મુક્ત ગામ. તો સૌ પ્રથમ આપણે મળશું નાના લાયજા ગામના એક્ટિવ યુવા સરપંચ વિરમભાઈ ગઢવીને. વિરમભાઈ, આપનું મહાસાપુરા ન્યૂઝમાં સ્વાગત છે. વિરમભાઈ, કેટલા એકરમાં આપણે ગૌચર વાવેતર કરવામાં આવે છે? પરેશભાઈ, આ નાના લાયજા ગૌચર કુલ 75 એકર છે, એનામાંથી 10 એકરમાં પિયત કરીએ છીએ. સોલર મોટર બોરથી પિયત કરી અને ઉનાળામાં પિયત કરવાનું છે, અને બીજું જે છે એનામાં જુવાર ચોમાસાની સિઝનમાં કપિત જુવાર વાવીએ છીએ. હમણાં વરસાદ પડી એટલે આ 2-4 દિવસમાં કોરાંઠો થાય એટલે એને જુવારનું વાવેતર થશે. આ જે ઉત્પાદન થાય છે એનામાં નાના લાયજાની 300 જેટલી ગાયો છે, એનામાં જે સૂકી જુવારનું ઉત્પાદન થાય એ એકત્ર કરી અને ગૌશાળામાં રાખી દઈએ છીએ, અને ઉનાળામાં જે લીલો ચારાનું હોય એ રોજનું 40-50 મણ ગાયોને ચારો નાખીએ છીએ. એનામાં નાના લાયજા ગામના લોકો ટ્રેક્ટરની સેવા હોય કે પોતાની મહેનતની સેવા હોય કે જન્મદિવસ હોય તો એનામાં જન્મદિવસના જે ઉજવણી હોય તો બીજું કંઈ કેક કે એવી ઉજવણી નથી કરતા, ગૌસેવામાં 1000 કે 1500 કે 2000 કે 500 રૂપિયા આપે છે. એનું ફંડ પણ સારામાં સારું થાય છે ભેગું. એ ફંડના હિસાબે આનામાં અમે ખર્ચ કરીએ છીએ તો એ 50% ખર્ચ પડે છે, અમને ખર્ચ ઓછો લાગે છે. તો એનામાં 8-1 લાખનો આ વર્ષે ચરો નાખ્યો છે ગાયોને, એનો ખર્ચ ખાલી 4 લાખ રૂપિયા પડ્યું છે. તો આખી ગામની મહેનતના હિસાબે અડધો અમને બચત થાય છે, અને ગામની ગાયો છે એનું પણ સારી રીતે ચારાની વ્યવસ્થા થઈ જાય છે અને ગાયો પણ સુખી છે ગામની. ગૌચર દબાણ નથી એ વાત મોટી કહેવાય આ ગામની અંદર. આજે ગામે ગામ આ એક વિકટ પ્રશ્ન છે. આપણે તો ક્યાંય પણ જો હોટલમાં કે ક્યાં બહાર હોય તો જમી ખાઈ પી લઈએ, પેટની આપણી જે જઠરાગ્નિ છે એને શાંત કરી શકીએ, આપણી આ પશુધન એ ક્યાં જશે? આજે આ ગામ પ્રેરણારૂપ બન્યું છે, તો આ ખરેખર સરપંચ મિત્રોને પણ હું ચોક્કસ કહીશ, ટકોર કરીશ કે આવી રીતે જે વિરમભાઈ જે કામગીરી કરે છે ગામના નાના લાયજાના સરપંચ, તો આવી કામગીરી તમે પણ કરો અને આ ગૌચર બચાવ અભિયાનમાં આગળ આવો. તો વિરમભાઈ એ માટે શું કહેશો? આ તો ગૌચર ખેડૂ એક સારું નથી. એ જે ગૌચર ખેડી છે એમની પરિસ્થિતિ બહુ ખરાબ થઈ છે. પહેલાં એ ખેડે ત્યારે એમને થાય કે સારું લાગે છે ને આવકને સારું લાગે, એમનું પરિણામ બહુ ખરાબ હોય છે. અમારા ગામમાં અગ્રેસર જે વડીલો છે એમનું બધું કે બધાનું કહેવું એવું છે કે ગૌચર એક ગૂંઠો કે એકર પર ખેડાય નહીં. એટલે અમારે મને મારા ખ્યાલ પ્રમાણે 30-35 વર્ષ થયા, મારા ખ્યાલ પ્રમાણે કેશુબાપા સરપંચ હતા, ખેંગરભાઈ હતા સરપંચ, લાખુ કાકા હતા, મારા કાકા મારા બાપુજી હતા, એના સમયમાં એક એકર કે ગૂંઠો એક ગૌચર ખેડાણી નથી. ને હું 15 વર્ષ થયા સરપંચમાં છું એટલે હું ક્યાં એક એકર કે ગૂંઠો ખેડવા દીધું નથી અને મેં ક્યાં ખેડી નથી, અને ગામ લોકોને એવું કોઈ પ્રશ્ન આવ્યો નથી કે આપણે ગૌચર કાઢીએ કે દબાણ કરીએ. વિરમભાઈ, સમિતિ બનાવી હશે ને આ કામગીરી તમે કરો છો બધાનો સાથ સહકાર, તો સમિતિનું નામ શું છે અને સરકારનો પણ આમાં કેટલો યોગદાન રહેલો છે? આનામાં અમે ટ્રસ્ટ રજીસ્ટ્રેશન કરાયેલું છે, આવડકુર પાક ગૌ સેવા ટ્રસ્ટ. ટ્રસ્ટના તો મેમ્બરો 6 કે 8 મેમ્બર છે ટ્રસ્ટમાં, પણ આનામાં સમિતિ બહુ મોટી છે. ઘર ઘરનો એક માણસ એટલે 100 જણા સેવામાં આવે છે ઘર ઘરનો. અમે કાંઈ પક્કા અહીંયા કામ આદરીએ એટલે 100 જેટલા મિત્રો સેવામાં આવે છે. અને સરકારનું હમણાં જે આપણે નેપિયર ઘાસ 5 એકરમાં વાવ્યું એના માટે મજૂરી અર્થે
મનરેગામાંથી એમની જોબ કાર્ડ ઉપરથી મજૂરી સરકારમાંથી તાલુકા પંચાયતમાંથી અપાવીએ છીએ અને મજૂર પણ પાંચ છ જણા કાપવાવાળા ઘાસ કાપડાવાળા પછી પાણીવાળાવાળા ગામના જ હોય છે અને અમારે એવું છે કે જે આવક થાય છે એ ગામની જ હોય છે અને જે એમને મજૂરી ચૂકવણી કરીએ છીએ એ પણ ગામના લોકોને જ જાય છે એટલે આત્મનિર્ભર ગામ છે નાના લાઈજા કે આવક અહીંયાની જ છે ને જાવક ગામમાં જ જાય છે એટલે એ બહુ ફાયદાવાળી વસ્તુ છે ખાસ કરીને માંડવી તાલુકામાં આપણે જોઈએ છીએ ઘણા સરપંચોની કામગીરી કાબિલેદાદ પણ હોય છે ઘણા સારી પણ કરતા હોય છે આ એક ખરેખર સરપંચોને પણ આમાંથી પ્રેરણા લેવી જોઈએ એવી આ કામગીરી થઈ રહી છે અને હાલમાં પણ સોનલ શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે એ દરમિયાન પણ શું શું પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે અમારા ગામમાં સોનલ સરોવરનું કામ પૂર્ણ થઈ ગયું છે અને એ ઓગનાઈ ગયું છે એનામાં પણ દાતાઓનો સહયોગ હતો સરકારશ્રીનો હતો ગામ લોકોનો સહયોગ હતો અને હમણાં પણ સમૃદ્ધિ વન માટે જાળવાનું વાવેતર અમે ટૂંક સમય થોડાક દિવસમાં કરવાના છીએ એટલે ગામે ગામ તળાવનું સારું કાર્ય થયું છે કાઠડા ભાડા પાંચોટિયા નાના લાઈજા બીજા ઘણા ગામોમાં થઈ રહ્યું છે પણ જળ સંગ્રહ કરવો એ બહુ સારી વસ્તુ છે વૃક્ષારોપણ કરવું એ બહુ ઉત્તમ વસ્તુ છે મારું કહેવું બધાને એ જ છે જેટલું બને એટલું ગામા ગામ 500 1000 200 ઝાડ વાવાય તો બહુ સારી વસ્તુ છે દરિયાઈ વિસ્તારનું આ ગામ છે નાના લાઈજા ગામ હાલમાં વાવાઝોડાની વિકટ પરિસ્થિતિ આવી ત્યારે પણ આપણી કામગીરી કાબિલેદાદ રહી હતી તો એ વિશે પણ બે શબ્દો અમારે અહીંયા બિપોર વાવાઝોડામાં તંત્ર પણ અમને ફૂલ સહકાર આપ્યો પછી ધારાસભ્યશ્રીએ પોતે આવ્યા હતા તાલુકા પંચાયતના સત્તા પક્ષના નેતા દેવંતભાઈ જિલ્લા પંચાયતના સદસ્ય ગંગાબેન તાલુકા સંગઠનના પ્રમુખ સુરેશભાઈ બધાએ અમને સહકાર પૂરો આપ્યો પૂછા કરવા આવ્યા અને ગામ લોકોને કંઈ કોઈ જાતની તકલીફ ન પડી ગામની ટીમ પણ બહુ સજાગ હતી કંઈ પણ સેવાનું કાર્ય દોડીને રાતના 2 વાગ્યા સુધી કોઈને તકલીફ ન પડવા દીધી હતી ગાડીઓથી અમારા પંચાયતની આખી ટીમ પછી ગામના યુવા મિત્રો કોઈને ક્યાંય તકલીફ દેવા દીધી ન હતી ખાસ કરીને વાત કરીએ તો સરકારનો સહયોગ હોય જ છે પણ સંસ્થાઓ પણ આપણે સહયોગી બનતી હોય છે હજી આપણી ઘણી બધી એવી સંસ્થાઓ છે તો હજી વધુ સંસ્થાઓનો સહયોગ મળે એ માટે આપ શું કહેશો સંસ્થાઓનો સહયોગ મળ્યો જ છે વીઆરટીએ સંસ્થા છે સમસ્ત મહાજન છે એ સંસ્થાઓનો સહયોગ મળે જ છે અને અમે જ્યારે સંસ્થાઓને અને દાતાઓને કહીએ છીએ ત્યારે અમને પૂરેપૂરો સહકાર મળી રહ્યો છે અને ભવિષ્યમાં પણ મળશે જ્યારે માંગણી કરીએ છીએ ત્યારે આપે જ છે તો મિત્રો આ હતા આપણી સાથે નાના લાઈજા ગામના યુવા સરપંચ વિરમભાઈ ગઢવી ખરેખર હું આપ આ દેશ વિદેશમાં ઇન્ટરવ્યૂ જોતા હો તો ચોક્કસ પ્રેરણા લ્યો ગામ કેવી રીતે આગળ વધે પ્રગતિશીલ ગામ કોને કહેવાય આજે આપણે જોઈએ છીએ કે ગૌચર દબાણ દિવસે દિવસે વધી રહ્યું છે તો આ નાના લાઈજા ગામ માંડવી તાલુકાનું છેવાડાનું દરિયાઈ વિસ્તારની નજીક આવેલું આ ગામ છે અને જે આપણી સાથે જે સરપંચ વિરમભાઈ ગઢવી એ આપણી સાથે છે અને એમણે જણાવ્યું કે ગૌચર સુધારણામાં અમે કોઈ કચાશ નથી રાખી અને એક કોઈ પણ વ્યક્તિ આમાં ગૌચર દબાણ નથી કરતું ત્યારે ચોક્કસ હું કહીશ કે આપણે પ્રેરણા લેવી જોઈએ અને આપ પણ પ્રેરણા લો અને જાગૃત થાઓ હવે ગામ લોકોને પણ જાગૃત થવાનો વારો છે તમારા ગામમાં દબાણ થતું હોય તો સરપંચને ટકોર કરી શકો છો તંત્રને ટકોર કરી શકો છો અને હું ચોક્કસ કહીશ કે આપણા ગામમાં કોઈ આવી કામગીરી કરી રહ્યું હોય તો ચોક્કસ મહાસાપુરા ન્યૂઝ ચેનલને જાણ કરો અમારી ટીમ આવશે માંડવી તાલુકામાં ક્યાંય પણ તમને ક્યાંય સારી કોઈ સરપંચ કામગીરી કરતું હોય તો તમે ચોક્કસ અમને જાણ કરો આશાપુરા ન્યૂઝની ટીમ આવશે અને એની જે તે પ્રેરણા બીજા લોકોને પ્રેરણા મળે એ માટે અમે એને એ છે તે ઉજાગર પણ કરશું અને ક્યાંય તમને એમ લાગે કે ગૌચર દબાણ થઈ રહ્યું છે અને એમાં ક્યાંક સરપંચનો પણ હાથ છે તો ચોક્કસ અમને જાણ કરો અમે એને ખુલ્લો કરશું તો આશાપુરા ન્યૂઝ ચેનલ અમારી જે ટીમ છે એ વિરમભાઈ ગઢવી નાના લાઈજાના સરપંચ એમને એમની કામગીરીને બિરદાવે છે અભિનંદન આપે છે અને પ્રેરણારૂપ આ કામગીરી જે છે એને આપણે લાઈક કરીએ કોમેન્ટ કરીએ અને શેર કરવાનું ચોક્કસ ભૂલતા નહીં ને યુવાનોને પણ હું કહીશ કે આવા જે યુવાનો ઊભા છે અને વડીલો જે સહયોગ આપી રહ્યા છે ગ્રામ પંચાયતનો સહયોગ પણ મળી રહ્યો છે અને હાલમાં સોનલ શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે માંડવી અને મુંદ્રા વિસ્તારના જે ચારણ ગઢવી સમાજના યુવાનો વડીલો અને અર્જણાજી બાપુ અને આઈમાઓનો જે આશીર્વાદ આ ગામ ઉપર આ વિસ્તાર ઉપર જે રહેલા છે એ ખરેખર આશીર્વાદરૂપ છે પરેશ જોશી મહા આશાપુરા ન્યૂઝ ચેનલ
नाना लायजा मांडवी कच्छ।